ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવું કે નાસ્તામાં પણ ખાઈ શકો એવા ક્રિસ્પી કુરકુરા સાબુદાણા વડા અને સાથે દહીં કાકડીનું રાયતું કે દહીંની ચટણી બનાવીશું. આ સાબુદાણા વડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા, અને તમે એને તળશો તો તેલમાં એક પણ તમારું સાબુદાણા વડા છૂટું નહીં પડે કે તેલ પણ નહીં પીવે એવા બનશે. અને હા, હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ સાબુદાણા વડા. એક બાઉલમાં 1.5 કપ જેટલા સાબુદાણા લેશું. તો આ રેસિપીથી હું મોટા બનાવી રહી છું તો 12થી 13 સાબુદાણા વડા બનશે. જો તમે નાના બનાવશો તો 20 જેટલા પણ બનશે. સાબુદાણાને સારી રીતે 2 થી 3 પાણીથી ધોઈ લઈશું. તો જેટલું સફેદ પાણી નીકળે સાબુદાણામાંથી એ આપણે કાઢી લેશું અને 2 થી 3 પાણીથી ધોઈ પાણી નિતારી લીધું છે મેં હવે. અને હવે તમે અહીંયા 1.5 કપ સાબુદાણા લીધા હોય તો એનું અડધું પાણી, તો 1.5 કપ જેટલું અડધું પાણી થાય એટલે આપણે એ ઉમેરી દઈશું. તમે જેટલા પણ સાબુદાણા લ્યો તો એનું અડધું પાણી તમારે ઉમેરી આ રીતે લેવલ કરવાનું, એટલે બધા સાબુદાણા સારી રીતે પલળી જાય. ઢાંકી 8 થી 9 કલાક માટે પલાળી દઈશું. તો મેં રાત્રે પલાળ્યા હતા અને હું સવારે સાબુદાણા વડા બનાવી રહી છું. વધારે પલળે એનો વાંધો નહીં, પણ ઓછો ટાઈમ માટે રહેવું ન જોઈએ. તો 9 કલાક પછી તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સોફ્ટ અને એકદમ છૂટા છૂટા, બિલકુલ પાણી પણ નથી રહ્યું. તો સાબુદાણા વડા બનાવો ત્યારે અગાઉથી તમારે સાબુદાણા પલાળવાનો પ્લાન કરી લેવાનો આ રીતે. તો હવે સાબુદાણા પલળેલા તૈયાર છે. બીજી સામગ્રીઓમાં આપણે શિંગદાણા. તો તમે અહીંયા ખારી શીંગ પણ બહારની વાપરી શકો છો, પણ સિંધવ મીઠામાં નથી બનેલી હોતી એટલે હું અહીંયા કાચા શિંગદાણા લઈ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશ. તો અહીંયા મેં 1 કપ શિંગદાણા લીધા છે. 1.5 કપ સાબુદાણા હોય તો 1 કપ શિંગદાણા લેવાના. તો આ રીતે ક્રિસ્પી હવે થઈ ગયા છે. આપણે એના ગેસની આંચ બંધ કરી ઠંડુ થવા દઈશું અને જેટલા બને એટલા ફોતરા એના કાઢી લઈશું. ઠંડી થાય એટલે મિક્સર જારમાં ફોતરા કાઢી, થોડા જ મેં કાઢ્યા છે, એને અધકચરી વાટી લઈશું. તો મિક્સર ઓન ઓફ કરી 3 વાર મેં એને વાટ્યું અને તમે જોઈ શકો છો અધકચરા જેવો પાવડર બની ગયો છે. એને પણ સાબુદાણા સાથે ઉમેરી દઈશું. તો સાબુદાણા જે પલળેલા બાઉલમાં છે એમાં જ મેં શિંગદાણા અધકચરા વાટી ઉમેરી દીધા. હવે 4 થી 5 લીલા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડા લઈ આદુ મરચાંની પેસ્ટ વાટી લઈશું. અહીંયા તમારે તીખાશ તમારા પ્રમાણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલી ઉમેરી દેવાની આદુ મરચાંની પેસ્ટ. સાથે 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે તો 1/2 ટીસ્પૂન જેટલું ઉમેરીશું કે પછી 2 ટીસ્પૂન જેટલું તમારા સ્વાદ પ્રમાણે. 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા. બધી સામગ્રીઓને આ રીતે પહેલાં મિક્સ કરી દઈશું. અને હવે હાથેથી આપણે જેમ લોટનું બાઇન્ડિંગ આવે એ રીતે સાબુદાણાને બધી સામગ્રીઓ સાથે મસળી અને મિક્સ કરીશું. તો લગભગ 2 થી 3 મિનિટ માટે તમારે થોડા ભાર દઈને આ રીતે સાબુદાણાને મસળવાના છે. તો આપણે આ સાબુદાણા વડામાં એક પણ લોટ નથી વાપરવાના. તો જે બાઇન્ડિંગ આવે આ રીતે મસળશું એટલે બાઇન્ડિંગ આવી જશે. સાથે આપણે અડધાથી પોણા લીંબુનો રસ, તો મોટું લીંબુ છે એટલે મેં અડધા લીંબુનો રસ નીચોવી દીધો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે તમે જોઈ શકો છો બાઇન્ડિંગ આવા લાગ્યું છે. હવે આપણે એમાં 3 નાના બટેટા, તો આ રીતે તમે જોઈ શકો છો બહુ મોટા નથી, મીડિયમ એવા બટેટા છે. તો અડધા કપ તમે સાબુદાણા લ્યો તો તમારે 1 બટેટું બાફેલું જોવે. અહીંયા મેં 1.5 કપ લીધું છે એટલે હું 3 બટેટા આ રીતે બાફેલા આપણે લઈ અને એકદમ સારી રીતે હાથેથી એને પહેલાં મેશ કરી લઈશું અને પછી આપણે એને સાબુદાણા સાથે મિક્સ કરીશું. પાછો આપણે એકદમ મસળી થોડો ભાર દઈ અને લોટની જેમ આપણે એને બાંધી દઈશું. તો લગભગ 3 થી 4 મિનિટ પછી આ રીતે લોટની જેમ બાઇન્ડિંગ આવી ગયું છે મિશ્રણમાં, તમે જોઈ શકો છો. હવે આપણે એમાંથી એક સરખા ગોળા વાળવાના છે. તો હથેળીમાં જેટલો તમારો આવે મિશ્રણ એટલું લઈ આવો મોટો ગોળો. અને જો તમારે સાબુદાણા વડા નાના નાના બનાવવા હોય તો નાના નાના ગોળા આ રીતે તૈયાર કરી લેવાના. તો લગભગ આમાંથી 13 થી 14 જેટલા મોટા સાબુદાણા વડા બનશે. નાના બનાવશો તો 15 થી 20 વચ્ચે બનશે તમારા. તો આ રીતે અડધા મિશ્રણના મેં ગોળા બનાવી લીધા. અને આમાં ખાંડ હોતી નથી, પણ જો તમારે ઉમેરવી હોય તો આ રીતે અડધા પછી ઓપ્શનલ છે એટલે હું ઉમેરી રહી છું. 1 ટીસ્પૂન જેટલી શુગર અને 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું મેં ઉમેર્યું છે. અહીંયા તીખાશ તમારે પહેલેથી વધારે ઉમેરવી હોય તો ઉમેરી શકો છો.
અને એકદમ સારી રીતે પાછા ગોળા વાળી લઈશું. અમુક લોકો લાલ મરચું ઉપવાસમાં નથી ખાતા, એટલા માટે મેં આ રીતે 2 ઓપ્શનમાં તમને બતાવ્યું. તો આ રીતે મેં ગોળા વાળી લીધા છે. હવે આપણે ગોળા લઈ લઈશું. આ રીતે હથેળીના વચ્ચેના ભાગ પર આપણે એને દાબી દઈશું. ક્રેક્સ પડે તો આ રીતે તમારે બરાબર કરી લેવાના. જો તમને લાગે કે મિશ્રણ તમારું થોડું હાથ પર ચીપકે છે તો તમારે તેલવાળા હાથ કરી અને પછી આ રીતે સાબુદાણા વડાને દાબી રેડી કરી લેવાના. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આ રીતે બધા જ ગોળાને હું પ્રેસ કરી સાબુદાણા વડા તૈયાર કરી લઈશ. તૈયાર થઈ જાય એટલે આપણે આના સાથે રાયતું સર્વ કરવામાં આવે છે ફરાળી. તો એ આપણે 1 કપ જેટલું દહીં મેં અહીંયા લઈ સ્મૂધ ફેટી લીધું છે. એમાં 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન શુગર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર અને 1 નાની કાકડી ઝીણી આ રીતે કાપી કે પછી ખમણીને પણ તમે ઉમેરી શકો છો. ઝીણા કાપેલા લીલા ધાણા 1 થી 2 ચમચી જેટલા અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ ક્વિક અને ઝટપટ બની જાય એવું રાયતું આપણું તૈયાર છે. તમે આ સાબુદાણાને ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, પણ મહારાષ્ટ્રમાં આવી દહીંની ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. હવે આપણે સાબુદાણા વડાને તળીશું. તો ખાસ ધ્યાન રાખવાનું છે, તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીશું. તો એકદમ ધ્યાન રાખીને સાબુદાણા વડા ઉમેરીશું. 30 સેકન્ડ જેવું એક સાઈડથી એને તળીશું. સાઈડ ચેન્જ કરી પાછું આપણે બીજી સાઈડ પણ 30 સેકન્ડ જેવું એને થવા દઈશું. હવે 1 મિનિટ જેવું તો ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ જ રાખવાની. એકદમ હાઈ ફ્લેમ રાખશો તો બહારથી ગોલ્ડન થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. એટલે આ રીતે તમે જોઈ શકો છો વચ્ચેથી સાબુદાણા વડા ફૂલવા લાગશે અને આવા ગોલ્ડન થઈ જશે. તો આ રીતે એવા ગોલ્ડન થઈ જાય એટલે બહાર કાઢી લઈશું અને એ જ રીતે બીજા બધા સાબુદાણા વડાને આપણે તળી લઈશું. તો જો તમે સ્લો ફ્લેમ રાખો તો તેલ પી જાય અને હાઈ ફ્લેમ રાખો તો બહારથી થઈ જશે, અંદરથી કાચા રહેશે. તો આ રીતે ફૂલવા જોઈએ સાબુદાણા વડા. તૈયાર છે. એ જ રીતે હું બીજા બધા સાબુદાણા વડા તળી લઈશ અને ટેસ્ટી એવી દહીંની રાયતું કે ચટણી સાથે કુરકુરા ક્રિસ્પી એવા આપણા સાબુદાણા વડા તળાઈને બધા મેં રેડી કરી લીધા છે. તો ચટણી સાથે તમે આ સાબુદાણા વડાને સર્વ કરો. તો પહેલાં તમારે આ દહીંનું રાયતું તૈયાર કરી લેવાનું અને જેવા તમારા સાબુદાણા વડા બને એટલે ગરમ ગરમ તમારે દહીંની આ ચટણી સાથે સર્વ કરવાનું. તમે લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા એવા આવા સાબુદાણા વડા અને તેલ તમે જોઈ શકો છો બિલકુલ નથી રહ્યું. તો વ્રત કે ઉપવાસ ન હોય તો નાસ્તામાં બાળકોને ખાસ કરીને લંચ બોક્સમાં પણ આ સાબુદાણા વડા બહુ ભાવશે. તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.